મિત્રો, મિમિક્રીની દુનિયામાં દારૂડિયા મિમિક્રીનું અદભુત કારખાનું અમારા માટે. દમણથી બે બહુ મોટા શેઠિયા હેલિકોપ્ટરમાં આવે છે. બે પીધેલા શેઠિયા એકબીજાને વાત કરે, હું આ 100 રૂપિયાની નોટ છે ને ગામની અંદર નાખું ને તો ગામ ખુશ થઈ જાય. બીજો કેવું, હું એમ કે આ 500 રૂપિયાની નોટ આ સિટી ની અંદર નાખું ને આખો સિટી ખુશ થઈ જાય. તો ડ્રાઈવર કંટાળી ગયો, પાયલોટ આ તમે બંને ફેંકી દો આખી દુનિયા ખુશ થઈ જાય. એવા બે પીધેલા એકબીજાને વાત કરે, જો મારા બાપાનો બંગલો એવડો મોટો કે એકવાર ઉપરથી છે ને એકવાર ઉપરથી નાનું છોકરું કૂદ્યું ને તો નીચે આવતા આવતા જુવાન થઈ ગયો. બીજો કેવું, જો મારા બાપાનો બંગલો એવડો મોટો એકવાર વાંદરું કૂદ્યું નીચે આવતા આવતા માણસ બની ગયો. બીજા કે જો મારા બાપા દરિયામાં ડૂબકી મારે ને તો 35 કલાક પછી નીકળી ગયો. બીજા કે એવું મારા બાપા 35 વર્ષથી ગયો છે એવું જ નહીં. એક પીઝલ આવી દે, હું ગોરીગઢ મેળામાં ગયો ને એક પીઝલ આવી દે જતો હતો તો સામેથી એક ભડકેલી ભેંસ આવી. એ ભેંસ ની હાથે પેલો પીધેલો ઠોકાયો. એટલે પીધેલો શું કે, બેન માફ કરો બેન, સોરી, આઈ એમ વેરી સોરી બેન, હવે ભૂલ નહીં કરું બેન, નહીં કરું. થોડેક આગળ ગયા, ખરેખર બેન જોડે પકડાયો. અને કોણે છૂટી મૂકી, અને બાંધી રાખવું જોઈએ ને, કોઈને વાગી પડે તો. આવી રીતે હું કાંકરથી નવસારી આવવા માટે બસમાં બેઠો હતો. હું બારી સાઈડ બેઠો હતો તો ખારેલ થી એક દારૂ પીધેલો માણસ ચડી ગયો. મારી બાજુમાં ડોસીમાં બાજુમાં સીટ ખાલી, ત્યાં પીધેલો માણસ ચડી ગયો અને બરાબર પીધેલો અને મોડું ડોસીમાં ને ગંધાય એટલે ડોસીમાં મોડું હાથ રાખે તો પીધેલો કે હે ડોસીમાં શું કરે મગજમાં નહીં. ડોસીમાં બહુ કંટ્રોલ કરો, પેલા બરાબર પીધેલો એટલે નમી પડે ડોસીમાં ખોળા પર. ડોસીમાં કે તારું ટાસ્કો બહુ ગંધાય છે હટલું ના. પેલા કંટ્રોલ કરો, લાખેલું બરાબર એટલે બહુ ગંધાય. ડોસીમાં કે તને કઉ છું તારું ડાસુ બહુ ગંધાય છે. પેલો કે એકદમ ચૂપ. ડોસીમાં તો ચૂપ રહ્યા, કંટ્રોલ ની ડોસીમાં શીખવણ આપે. બેટા મને કઉ છું આ તારું ડાસુ હકલું રાણ, આ દારૂ ની પીવાય, આ દારૂ એ નરક નો રસ્તો કહેવાય. બેટા આ નરક ને રસ્તે નહીં જવાનું, તું નરક ને રસ્તે જઈ રહ્યો છે. તો પીધેલો કે ડ્રાઈવર ને, એ ડ્રાઈવર બસ ઉભી રાખ, બસ ઉપર નરક નથી, મારે નવસારી જવાનું છે.